વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે। સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયા ચોકડી નજીક અકસ્માત। હાઈવે પર અકસ્માતમાં 2ના મોત। તક્ષ ગેલેક્સી મોડ પાસે થયો અકસ્માત। અજાણ્યા વાહનના અડફેટે દ્વિચક્રી વાહન પર સવાર યુવાનો મોતને ભેટ્યા। પોલીસ પહોંચી ઘટના સ્થળે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા। પોલીસ અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી।